અરવલ્લી જિલ્લાના માલપુરના જેતપુરમાં રાજસ્થાનથી 15 જેટલી ગાડીઓમાં ત્રાટકી વાલ્મીકી સમાજના પિતા પુત્રનું અપહરણ બાદ છુટકારો થયો છે. જીતપુર ગામે પ્રેમ લગ્નની અદાવતમાં અપહરણ કરાયું હતું. ગામમાં ફરીથી હુમલાના ડરથી ફળિયામાં 20 મકાનના લોકોએ ફરી હિજરત કરવાની ફરજ પડી છે. અરવલ્લી જિલ્લામાં યુવતીઓ અને સગીરાના અપહરણના અનેક કિસ્સાઓ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે માલપુર તાલુકાના જીતપુર ગામના વાલ્મીકી ફળિયામાં રાજસ્થાનથી 15 ગાડીઓમાં પુરુષ અને મહિલાઓ ત્રાટકી 11 વર્ષીય બાળક અને તેના પિતાનું અપહરણ કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી ગઈ હતી. રાજસ્થાની યુવતી સાથે વાલ્મીકી સમાજના યુવકે પ્રેમ લગ્ન કરી લેતા યુવતીના પરિવારજનો અને સગા સંબંધી પ્રેમ લગ્ન કરનાર યુવકના કૌટુંબિક ભાઈ અને પુત્રને ઉઠાવી લઈ તેમના ઘરમાં તોડફોડ કરવાની સાથે લૂંટ ચલાવતા સમગ્ર પંથકમાં ભારે ભયનો માહોલ પ્રવર્તી રહ્યો છે. જોકે વાલ્મીકી સમાજના લોકોએ પિતા પુત્રનું અપહરણ થતાં ગાડીઓનો પીછો કરી એક ગાડી પકડી લઈ ગાડીમાં સવાર મહિલાઓ અને પુરુષને માલપુર પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરી પિતા પુત્રના અપહરણનો ગુનો દાખલ કરવા તજવીજ હાથ ધરી હતી. ત્યારબાદ રાત્રિના સમયે પિતા પુત્રને પરત માલપુર મોકલવામાં આવ્યા હતા અને અપહરણ થનાર યુવકે 100 લોકોના ટોળા સામે એટ્રોસિટી એક્ટ અન્વયે ગુનો નોંધાવ્યો હતો. રાજસ્થાનમાં 100 લોકોના ટોળાને પ્રેમ લગ્ન કરનાર યુવક યુવતી તો હાથ ન લાગ્યા, પરંતુ યુવતીના પરિવારજનોનો રોષનો ભોગ અન્ય નિર્દોષ પરિવારજનો બન્યા હતા. વાલ્મીકી ફળિયામાં રહેતા સંજયભાઈ અને તેમના પુત્રનું ધોળે દહાડે અપહરણ થતાં વાલ્મીકી સમાજ સહિત સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી છે. સમગ્ર ઘટના બાદ હવે વાલ્મીકી ફળિયામાં ઢોર ઢાંખરને મૂકીને 20 મકાનના 50થી વધુ લોકો જીવ બચાવીને હિજરત કરી ચૂક્યા છે. અજંપાભરી સ્થિતિને જોતા પોલીસ હદવાર સ્થળ તપાસ કરવામાં આવી હતી, પણ હિજરત કરાયેલા પરિવારોને પરત લાવવામાં પોલીસ હજુ સફળ થઈ ન હતી. ગુજરાત વાલ્મીકી સંગઠનના આગેવાનો દ્વારા તરસ્યા ઢોર ઢાખરને પાણી આપવામાં આવ્યું હતું. 20 ગાડીઓ આવી ગઈ ને એટલે ડાયરેક્ટ એવી ગયા એ લોકો મારા, એ લોકો ડાયરેક્ટ એ ગયા કુંભલો, ડાયરેક્ટ લોકો બધા ગયા સેમના કુટુંબમાં, ડાયરેક્ટ ઘેરે આવે તોડફોડ ચાલુ કરી નાખી, ડાયરેક્ટ તમને કાઢી મારવાનું ચાલુ કરી નાખ્યું, માર્યા, મારીને પછી ડાયરેક્ટ જે તોડવાનું તે તોડી નાખ્યું, ડાયરેક્ટ ખેતર ખેતર લઈ ગયા માતા માતા, ડાયરેક્ટ કાઢી લીધું ગાડીમાં મને. ત્યાં આગળ લઈ જઈને કંઈ કર્યું તમારા જોડે? ધમકી આમ તમે ભૂલે આમ? હા ભૂલે આમ ધમકી આમ. ગાડીઓ આવી પછી ડાયરેક્ટ જે મેલામાં જોયા એ મેલામાં પહી ગયા લોકો, તો માણસો દોડી દોડીને ભાગ્યા, તો એ લોકો 2 રૂપિયાના કાગળનું ઘર છે એમ ડાયરેક્ટ બતાવી દીધું છે કે એ લોકો પહી ગયા. ડાયરેક્ટ ઘરમાં એ જોતા ને એ લોકો કોણ છે હું ને ડાયરેક્ટ તોડફોડ કરવાનું ચાલુ કરી નાખ્યું, ડાયરેક્ટ મને મારવાનું ચાલુ કરી નાખ્યું, મારા જોડે મારો બાબુ એને બી મારવાનું ચાલુ કરી નાખ્યું એ લોકોએ. પછી જે કાચ બાત જે ખોલવાનું હતું ખોલી નાખ્યું, ઘરમાં પાછા પાછા ખોલી નાખ્યા મારા, પછી બેટી સોનાની હતી ઘરના અંદર, 2 લાખ રૂપિયા હતા તિજોરીમાં, એ કંઈક ગાયબ કરી નાખ્યા એ લોકોએ. ગઈકાલે રાજસ્થાનથી 15 ગાડીઓ આવી હતી અને 2 વાલ્મીકી સમાજના યુવાનોને અપહરણ કરી રાજસ્થાન લઈ ગયા હતા, પરંતુ માલપુરની પોલીસે તાત્કાલિક 7 કલાકની અંદર પરત લાવવામાં આવે છે. ત્યારે જીતપુરની અંદર વાલ્મીકી ફળિયામાં લોકો ભયભીત થયા છે, ત્યારે તમામ 20 મકાનો ઘર પરિવાર છોડીને આ લોકો ચાલ્યા ગયા છે, હિજરત થયા છે. તો તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે આ લોકોને પરત લાવવા અમે વિનંતી કરીએ છીએ તંત્રની.